હેલો ફ્રેન્ડ, ફારન સ્કૂલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ગાડીના એક્સ્ટ્રા કમ્પોનેન્ટ વિશેની થોડી માહિતી આપીશ અને તે કઈ રીતે વર્ક કરે છે તેના વિશે થોડી ઇન્ફોર્મેશન આપીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ગાડીને કઈ રીતે સ્ટાર્ટ કરીશું તેના વિશે જાણીશું. તો ગાડીને સ્ટાર્ટ કરવા માટે સૌપ્રથમ કીને તેના કી હોલ્ડરમાં લગાવવાની. કીને કી હોલ્ડરમાં લગાવ્યા પછી જ્યારે તમે તેને એકવાર રાઉન્ડ કરશો તો ત્યારે જસ્ટ ગાડીમાં ત્યારે બેટરીનો પાવર તમારા ડિસ્પ્લે ઉપર આવશે, બટ તમારી ગાડીમાં નહીં ચાલુ આવે. ગાડીમાં આવવા માટે તેને સેકન્ડ ટાઈમ રાઉન્ડ કરવામાં આવે છે. સેકન્ડ ટાઈમ તમે રાઉન્ડ કરશો ત્યારે તમારું એસી, તમારું મ્યુઝિક સિસ્ટમ છે, તમારા વિન્ડો છે, પાવર વિન્ડો, એ બધી વસ્તુ જસ્ટ કંટ્રોલ થશે. તમારું એન્જિન સ્ટાર્ટ નહીં થાય. એન્જિનને તમારે સ્ટાર્ટ કરવા માટે તમારી કીને એકવાર ઉપરની સાઈડ રાઉન્ડ કરવામાં આવશે કે જ્યારે તમે રાઉન્ડ કરશો ત્યારે તમારું એન્જિન સ્ટાર્ટ થઈ જશે. અને આ વખતે તમારે ધ્યાન રાખવું કે તમે જ્યારે કીને ઉપરની સાઈડ રાઉન્ડ કરો ત્યારે જેવું તમને લાગે કે મારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે ત્યારે તમારે તમારી કીને છોડી દેવી. તેને વધુ ટાઈમ માટે ઉપરની સાઈડ રાઉન્ડ કરીને રાખવી નહીં. જો તમે આવું કરશો તો તેના લીધે તમારા સ્ટાર્ટર મોટરને પ્રોબ્લેમ થવાનું રહેશે. તેથી ખાલી તેને રાઉન્ડ કરી અને છોડી દેવી. અત્યારે તમારી ગાડી નોર્મલ કન્ડિશનમાં સ્ટાર્ટ છે કે જેની અંદર તમને બેઝિક બધી વસ્તુ સ્ટાર્ટ થઈ ગયેલી છે, તમારી એન્જિનથી લઈને બધી વસ્તુ. હવે આપણે જોઈશું કે તમારા જે આગળ આપણે સ્પીડોમીટર છે, સ્પીડોમીટરની અંદર જે એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપેલી છે સ્પીડ સિવાયની, તે કે જેમાં છે ફર્સ્ટ કે ફ્યુલ, કે જેમાં આ તમને ડોટ બતાવી છે તે છે ફ્યુલ માટેની, કે તમારું અટાણે હાફ ફ્યુલ ભરેલું છે. હવે બીજી વસ્તુ છે કે કેટલાક લોકોને એ બી ઇન્ફોર્મ નથી હોતી કે નહીં તમારું ફ્યુલ ટેન્ક છે તે કઈ સાઈડ છે. બધી અલગ અલગ ગાડીમાં અલગ અલગ જગ્યાએ હોય છે. તો તે જોવા માટે તમારે અટાણે ફ્યુલ માટેનું અહીંયા ચિહ્ન સેન્ટરમાં આપેલું છે, તો તેમાં સાઈડની બાજુમાં એરો કરેલો છે. તો આ ગાડીની અંદર લેફ્ટ હેન્ડ સાઈડ એરો છે, તેથી આ ગાડીનું ફ્યુલ ટેન્ક લેફ્ટ સાઈડ છે. તો તમે જ્યારે બી ફ્યુલ પંપ ઉપર જાઓ તો તમારે ફ્યુલ પુરાવાનું આવે તો તે લેફ્ટ હેન્ડ સાઈડથી આવશે. આના ઉપરથી તમને આઈડિયા આવી જશે. હવે સેકન્ડ કે આની અંદર અટાણે ટ્રીપ 1 આપેલી છે. તો ગાડીની ટ્રીપ 1ની અંદર ગાડી એટલી ચાલેલી છે કિલોમીટર. ઉપર છે રેન્જ કરીને, તો રેન્જ તો અટાણે કેટલી 336 કિલોમીટરની રેન્જ છે કે જે અત્યારે તમારું હાફ જે ફ્યુલ છે તેની અંદર તમારી ગાડી 336 કિલોમીટર સુધી ચાલી શકશે. હવે અહીંયા છે કે આ ગાડીની અંદર બધામાં ડિફરન્ટ આવે છે. આ ગાડીની અંદર અહીંયાથી આ જે છે કંટ્રોલર તેને કંટ્રોલ કરી શકાશે. તો તેમાં જો ચેન્જ થયું તો અટાણે એવરેજ બતાવે છે. તો એવરેજની અંદર મારી આ ગાડી અત્યારે 19.1 કિલોમીટર પર લીટરની એવરેજ આપે છે. તો તેની ઇન્ફોર્મેશન અહીંયાથી આવે છે. અત્યારે બીજું કે નીચે ટ્રીપ બી આવેલી છે, તો એ બી જો ચેન્જ થઈ. અને આ અટાણે મારી ઓલ ઓવર ગાડી કેટલી ચાલેલી છે તેના વિશેની ઇન્ફોર્મેશન, કે જે 1,36,000 કિલોમીટર ચાલેલી છે તેના વિશેની ઇન્ફોર્મેશન. ઉપર છે તે તમારી વોચ છે કે જે તમને ટાઈમ બતાવે છે. આ થયું તમારું આગળનું કિલોમીટર, આપણે સ્પીડોમીટરની અંદરની એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન. હવે તમને બતાવું તો ગાડીનું ફ્યુલ ટેન્ક. તો ફ્યુલ ટેન્કને ઓપન કરવા માટેની સ્પીડ ક્યાંથી આવે? તો ફ્યુલ ટેન્કને ઓપન કરવા માટે અટાણે આ હોન્ડા ઝાઝ છે. તો હોન્ડા ઝાઝની અંદર આગળની બાજુ આવે છે કે જ્યાં અહીંયા તમને ચિહ્ન બતાવેલું છે ફ્યુલ ટેન્ક. તો આ જ્યાં તમે અપ કરશો કે આને તમે ખેંચશો જ્યારે તમારી ફ્યુલ ટેન્ક ઓપન થશે. તો તેની એક્ઝેક્ટ નીચે જ છે તે છે બોનેટ માટેનું, કે તમારું આગળનું જે એન્જિન માટેનું જે બોનેટ આવે છે તો તે બોનેટને ઓપન કરવું હોય તેની માટે આ હોલ્ડરને ખેંચવાનું, કે જેનાથી તમારું બોનેટ ઓપન થઈ જશે. હવે થર્ડ કે તમારું જે ડેકી છે, ડેકીની અંદર આ ગાડીની અંદર ડેકી માટે પાછળ એક્સ્ટ્રા જ આપે છે. બાકી નોર્મલી કાર હોય છે જેની અંદર ડેકી માટેના કંટ્રોલ તે તમને અહીંયા સીટની નીચેની બાજુમાં આપેલા હોય છે, જે આ ગાડી માટે અવેલેબલ નથી. હવે આપણે જાણીશું કે સાઈડના મિરરને કઈ રીતે કંટ્રોલ કરવા. તો સાઈડના મિરરને કંટ્રોલ કરવા માટે કે તમારી આ ગાડી છે, તો અત્યારે મારી ગાડીમાં પાવર વિન્ડો છે. તો પાવર વિન્ડોની અંદર અહીંયા ડ્રાઇવિંગ સીટ ઉપર બધા જ વિન્ડોનો કંટ્રોલર આપેલો હોય છે, કે જેમાંથી હું બધા જ વિન્ડોને એક સાથે કંટ્રોલ કરી શકું છું. જેમાં ફર્સ્ટ કે જે આ છે તે ડ્રાઇવિંગનું છે, જે ઓટો ઉપર છે, કે તમે તેને ઓટોમેટિક તે એકવાર અપ કરો તો ઓટોમેટિક મિરર ઉપર જતો રહે છે, અને જ્યાં ડાઉન કરો તો ઓટોમેટિક મિરર નીચે સુધી આવી જાય છે. પછી જે આ છે તે મિરર લોક માટેનું છે. તો સાઈડના જે ગ્લાસ છે તે ગ્લાસને બધાને લોક કરવામાં આવે છે, જેને ચાઇલ્ડ લોક તરીકે પણ કહેવામાં આવે છે, કે જેના લીધે કોઈ બી પર્સન તેના ડોર ઉપરથી તેને કંટ્રોલ ના કરી શકે. તે માટે આ લોક કરવામાં આવે છે. હવે આ જે છે તે છે સાઈડના મિરર, કે જેને ફોલ્ટેબલ છે. જે સાઈડ મિરર આવે તે ફોલ્ટેબલ હોય છે, તેને
આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરવા માટે આ કીનો યુઝ થાય છે, જેના લીધે તમે જ્યારે ત્યારે પ્રેસ કરો ત્યારે મિરર ફોલ્ડ થઈ જાય છે અંદરની બાજુ, અને જ્યારે તમારે જરૂર હોય ત્યારે તેને પાછું પ્રેસ કરો ત્યારે ફરીથી તે બહારની સાઈડ આવી જાય છે. ને તે મિરરને તમારા સીટના એડજસ્ટમેન્ટ પ્રમાણે તમારે એને કંટ્રોલ કરવા હોય તો તેની માટેનું આ કંટ્રોલર છે. અને આ જે છે તે રાઇટ હેન્ડ સાઈડનું મિરરને કંટ્રોલ કરવા માટે. જ્યારે તમે આને લેફ્ટ હેન્ડ સાઈડ લઈ જાઓ ત્યારે તે લેફ્ટ સાઈડનો મિરર છે તેને કંટ્રોલ કરવા માટેનું. આ છે નોર્મલી જે ડ્રાઇવિંગ સીટ ઉપરના બેઝિક ઇન્ફોર્મેશન છે જેની તમને જાણ હોવી જોઈએ. હવે બીજી વસ્તુ કે જે આ સેન્ટરમાં જે મિરર આપેલો છે તે મિરરનો યુઝ આપણે પાછળની બી કંઈ પણ ગાડી કે એવું કંઈ હોય છે તેને જોવા માટે યુઝ થાય છે. આનો આપણે નોર્મલી જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય છે એ વખતે આનો યુઝ કરવામાં આવે છે. તો બીજી વસ્તુ કે આનો બીજો યુઝ કે અહીંયા નીચેની સાઈડ આ આપેલું છે કે તેનો યુઝ તમે જ્યારે નાઇટમાં ડ્રાઇવિંગ કરતા હોય છે તો નાઇટમાં ડ્રાઇવિંગ કરતી વખતે કે પાછળની કોઈ બી કારની હેડલાઇટનો પ્રકાશ આપણી આંખમાં પડે છે આ મિરરના લીધે, તો તે ના પડે તે માટે આનો યુઝ કરવામાં આવે છે. જ્યારે તમે આને ડાઉન સાઈડ કરો ત્યારે મિરરની અંદર તેનો મિરર તે ઉપરની સાઈડ જતું રહે છે. જેમ કે આ છે, આની અંદર તમને અટાણે તો નહીં બતાય, નાઇટ નથી એટલે, બાકી તમને જે પાછળની કોઈ બી વસ્તુ હોય તે ડાયરેક્ટ તમને અહીંયા બતાય છે, જે આમાં તમને તમારી આંખને ખેંચાય કે તમારી આંખને નુકસાન ના કરે એવી રીતે આમાં બતાય છે કે લાઇટ હોય છે તે લાઇટ પ્રોપર પડતી નથી તમારા આંખમાં, અને તમે ઇઝીલી પાછળનું જોઈ શકો છો. આવી રીતે આ મિરરનો યુઝ કરી શકો છો. આ છે આજની બેઝિક ઇન્ફોર્મેશન જે તમને ખબર હોવી જોઈએ. હેલો ફ્રેન્ડ, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી આપજો. થેન્ક યુ.